આપણે આ સવાલમાં ટકા, રકમ અને આધાર શોધવા છે અને તેઓ આપણને પૂછે છે કે 150 તે કયા અંકના 25% બરાબર થાય. તેઓ આપણને તેનો ઉકેલ શોધવાનું નથી કહેતા, પણ તે રસપ્રદ છે. એટલે કે હું સૌથી પહેલાં એવું કરીશ કે આ સવાલનો જવાબ શોધીશ કે જેને ઉકેલવાનું તેમણે આપણને કહ્યું પણ નથી, પણ સૌથી પહેલાં મારે તેનો ઉકેલ શોધવો છે અને પછી આપણે વિચારીશું કે ટકા, રકમ અને આધાર શું છે, કારણ કે તે માત્ર વ્યાખ્યાઓ છે. મહત્વની વાત એ છે કે આ પ્રકારનો સવાલ ઉકેલી શકવો. એટલે કે તેઓ કહે છે કે 150 તે કઈ રકમના 25% બરાબર થાય. બીજી રીતે જોઈએ તો 150 તે કોઈ અંકના 25% બરાબર છે. ધારો કે x લઈએ તો x તે અંક બરાબર છે જેના 25% તે 150 છે, બરાબર ને? આપણે તે જ શોધવા માંગીએ છીએ. 150 તે કયા અંકના 25% છે તેને અત્યારે આપણે x વડે દર્શાવીએ છીએ. મતલબ કે જો આપણે x થી શરૂ કરીએ અને આપણે તેના 25% લેવાના હો તો તમે વિચારી શકો છો કે આ એ જ વાત છે કે તેને 25% વડે ગુણવું, એટલે કે તેનો ગુણાકાર કરવો. જો તમે તેને દશાંશના સ્વરૂપમાં દર્શાવો તો 0.25 ગણા x. આ બંને વિધાનોનો અર્થ સમાન છે. તમે તે અંકથી શરૂઆત કરો અને તેના 25% લઈ લો, અથવા તો તેને 0.25 વડે ગુણાકાર કરો તો તે 150 બરાબર થાય. તેમ આપેલ છે આપણને 150 તે અંકના 25% બરાબર થાય. પછી તમે x નો ઉકેલ શોધી શકો. ચાલો હવે અહીંથી શરૂઆત કરીએ. હું તેને અહીં અલગથી લખીશ જેથી તમે સરળતાથી સમજી શકો. 0.25 વખત કોઈ અંક તે 150 બરાબર છે. હવે આ બધું કરવાની બે રીત છે. આપણે સમીકરણની બંને બાજુને 0.25 વડે ભાગી શકીએ, અથવા તમે જાણતા હશો કે 4 વખત 25 પૈસા તે 1 રૂપિયો થાય, બરાબર તે જ રીતે કહી શકો. ચાલો આ સમીકરણને બંને તરફ 4 વડે ગુણીએ. હું પહેલી રીત કરીશ કારણ કે સામાન્ય રીતે આ રીતે જ કરવામાં આવે છે. બંને તરફ 0.25 વડે ભાગાકાર કરીએ, તેથી હવે x રહેશે અને જમણી તરફ 150 ભાગ્યા 0.25 રહેશે. આ રીતે હું કરવા માંગતો હતો. તેનું કારણ એ છે કે દશાંશ વડે ભાગવું તે એક સારી ટેવ છે. આપણે શોધવું છે કે 150 ને 0.25 વડે ભાગવાથી શું મળે. આપણે તે પહેલાં પણ કરેલું છે. જ્યારે તમે દશાંશ વડે ભાગો ત્યારે એવું કરો કે જે અંકથી ભાગાકાર કરો છો તેને અલગમાં ફેરવી નાખો, અને આ માટે દશાંશ ચિહ્નને 2 અંક જમણી તરફ ખસેડી શકો છો. પણ અંશ અને છેદ બંને સંખ્યા માટે આવું કરવું પડે. આપણે અહીં તમે અંશને 150.00 લખી શકો. જો તમે દશાંશ ચિહ્નને જમણી તરફ 2 અંક ખસેડો પછી તમને 15,000 મળશે. તેને જમણી તરફ 2 અંક ખસેડો, તેથી આપણું દશાંશ આ રીતે બનશે. 150 ભાગ્યા 0.25 તે સરખું જ છે કે 15,000 ભાગ્યા 25. જલ્દીથી હવે ઉકેલી લઈએ. 25 તે 1 માં ન આવે, 15 માં ન આવે, તે આવે 150 માં. કઈ રીતે? 6 વખત, બરાબર. જો તે 100 માં 4 વખત આવે તો 150 માં 6 વખત આવે. 6 વખત 0.25 તે, અથવા અહીં તે 25 છે, આપણે દશાંશ ચિહ્ન ખસેડ્યું છે દશાંશ ચિહ્નને, એટલે કે 6 વખત 25 તે 150 બરાબર છે. બાદબાકી કરો, કોઈ શેષ નહીં મળે. અહીં સીધું 0 થશે. 25 થશે 0 વખત 25 એટલે 0, બાદબાકી કોઈ શેષ નહીં. છેલ્લો 0 લઈ લો. 25 તે 0 વખત થશે. 0 વખત 25 એટલે 0, બાદબાકી કોઈ શેષ નહીં. એટલે 150 ભાગ્યા 0.25 તે 600 થાય. અને તમે આ તમારા મનમાં પણ ગણતરી કરી શક્યા હોત, કારણ કે આપણા સમીકરણમાં જ્યારે આપણે અહીંયા હતા ત્યારે બંને તરફ 4 વડે ગુણાકાર લઈ શકો છો. મતલબ એ જ કે 1/4 અને 4 વખત 150 તે બંને 1 થશે. તદ્દન યોગ્ય છે આ વસ્તુ. જો 150 તે કોઈ સંખ્યાના 25% બરાબર હોય તો 150 એ 1/4 તે સંખ્યાનો થશે. તે પેલી સંખ્યાથી ઘણો નાનો હોવો જોઈએ, અને તે છે 150 તે 600 ના 1/4 છે. ટકાવારી શોધો. તે 25% જેટલું છે, તે જ તેની ટકાવારી છે.
આ સવાલ માટે રકમ અને આધાર શોધીએ તો તેઓ જે રીતે કહે છે તેના આધાર પરથી કહી શકું કે તમે આધારના 25% લઈ લો, જે તેઓ કહે છે કે રકમ મારી જાણકારી પ્રમાણે એ છે રકમ તે ટકા વખત આધાર બરાબર છે. રકમ તે ટકા વખત આધાર બરાબર છે, જે હું અહીંયા દર્શાવીશ. હું અહીં તેને આધારને લીલા કલરમાં દર્શાવું છું, એટલે કે આધાર તે સંખ્યા છે જેના તમે ટકા શોધી રહ્યા છો. રકમ તે રાશિ છે જે તે ટકા દર્શાવે છે. અહીં આપણે જોયું કે ટકા 25 છે. અહીંયા હું દર્શાવીશ તે જ ટકા છે. સંખ્યા કે જેના આપણે 25% લઈએ છીએ અથવા તો આધાર તે x છે. તે આપણે શોધ્યું અને રકમ 150 છે. રકમ 150 છે, તે જ રકમ છે. હું અહીં દર્શાવીશ 150 તે આધારના 25% છે 600ના. મહત્વની વસ્તુ એ છે કે તમે આ સવાલને કઈ રીતે ઉકેલો છો. આ શબ્દો જો હું તમને કહું તો બધા ખરેખર તો માત્ર એક વ્યાખ્યાઓ જ છે.